शांति 30/10/2024 आजना मीठा बाबा ना मधुर महावाक्य मीठा बाको एक बापनी याद मा रहवुज अव्यभिचारी याद छे आ याद थी तमारा पाप कपाई शके छे। प्रश्न छे बाप जे समझावे छे तेने कोई सहज मानी ले छे कोई मुश्किल समझे आनु कारण शुं छे? उत्तर छे जे बाळकोए बहुज समय भक्ति करी छे अर्धा कल्प थी जूना भक्त छे तेओ बापनी दरेक वात ने सहज मानी ले छे कारण के तेमने भक्तिनुं फळ मळे छे। जे जूना भक्त नथी तेमने दरेक वात समझवामां मुश्किल लागे छे। बीजा धर्म वाला तो आ ज्ञान ने समझी पण न शके। ओम शांति। मीठा मीठा रूहानी बाको प्रत्ये रूहानी बाप बेसी समझावे छे आप बाको बधा शुं करी रह्या छो? तमारी छे अव्यभिचारी याद। एक होय छे व्यभिचारी याद, बीजी होय छे अव्यभिचारी याद, तमारी बधानी छे अव्यभिचारी याद। कोनी याद छे? एक बापनी। बापने याद करता करता पाप कपाई जशे अने तमे त्यां पहुंची जशो। पावन बनीने पछी नवी दुनिया मां जवानो छे, आत्माओए जवानो छे। आत्मा ज आ ऑर्गन एटले के अंगो द्वारा बद्धा कर्म करे छे ने? तो बाप कहे छे स्वयं ने आत्मा समझी बाप ने याद करो। मनुष्य तो अनेकानेक ने याद करे छे। भक्ति मार्ग मा तमारे याद करवाना छे एक ने। भक्ति पण पहला पहला तमे ऊंचे थी ऊंचा शिव बाबानी ज करी हती, तेने कहेवाय छे अव्यभिचारी भक्ति। तेज सर्वने सदगति आपवा वाला रचयिता बाप छे। एमनाथी बाकोने बेहदनो वारसो मळे छे। भाई भाई थी वारसो नथी मळतो, वारसो हमेशा बाप पासेथी बाकोने मळे छे। થોડો ઘણો કન્યાઓને મળે છે, તે તો પછી જઈને હાફ પાર્ટનર એટલે કે અર્ધી ભાગીદાર બને છે। અહીં તો તમે બધા આત્માઓ છો, બધા આત્માના બાપ એક છે। બધાને બાપ પાસેથી વારસો લેવાનો હક છે। તમે છો ભાઈ ભાઈ, ભલે શરીર સ્ત્રી પુરુષનું છે, આત્મા બધા ભાઈ ભાઈ છે। તેઓ તો ભક્ત કહેવા માટે કહી દે છે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, અર્થ નથી સમજતા। તમે હમણાં અર્થ સમજો છો, ભાઈ ભાઈ એટલે બધા આત્માઓ એક બાપના બાળકો છે। પછી પ્રજાપિતા બ્રહ્માના બાળકો ભાઈ બહેન છે। હમણાં તમે જાણો છો આ દુનિયાથી બધાએ પાછા જવાનું છે। જે પણ મનુષ્ય માત્ર છે બધાનો પાઠ હવે પૂરો થાય છે। પછી બાપ આવીને જૂની દુનિયાથી નવી દુનિયામાં લઈ જાય છે, પાર લઈ જાય છે। ગાય પણ છે ખીવૈયા, પાર લગાવો અર્થાત સુખધામમાં લઈ જાઓ। આ જૂની દુનિયા બદલાઈને પછી નવી દુનિયા જરૂર બનવાની છે। મૂળ વતનથી લઈને આખી દુનિયાનો નકશો તમારી બુદ્ધિમાં છે। આપણે આત્માઓ બધા સ્વીટ ધામ શાંતિ ધામના નિવાસી છીએ। આ તો બુદ્ધિમાં યાદ છે ને? આપણે જ્યારે સત્યુગી નવી દુનિયામાં છીએ
तो बाकी बद्दा आत्माओं शांति धाम मां रहे छे। आत्मानो तो क्यारे विनाश नथी थतो। आत्मा मां अविनाशी पार्ट भरेलो छे, ते क्यारे पण विनाश नथी थई शकतो। समझो आ इंजीनियर छे, पछी 5000 वर्ष पछी हूबहु आवाज इंजीनियर बनशे। आज नाम रूप देश काल रहेशे। आ बद्दी वातो बापज आवीने समझावे छे। आ अनादि अविनाशी ड्रामा छे। आ ड्रामानी आयु 5000 वर्ष छे। सेकेंड पण ओछी वधारे नथी थई शकती। आ अनादि पूर्व निर्धारित ड्रामा छे। बद्दाने पार्ट मळेलो छे। देही अभिमानी थई साक्षी थईने खेल ने जोवानुं छे। बाप ने तो दे छे नहीं, ए तो नॉलेजफुल छे, बीजरूप छे। बाकी आत्माओ जे ऊपर निराकारी दुनिया मां रहे छे, ते फरी आवे छे नंबर वार पार्ट भजवा। पहला पहला नंबर शुरू थाय छे देवताओनो। पहला नंबर नीच डिनास्टी एटले के वंशना चित्र छे। पछी चंद्रवंशी डिनास्टी ना पण चित्र छे। सौथी ऊंच छे सूर्यवंशी लक्ष्मी नारायण नु राज्य। તેમનું રાજ્ય ક્યારે કેવી રીતે સ્થાપન થયું કોઈ પણ મનુષ્ય માત્ર નથી જાણતા। સતયુગની આયુ જ લાખો વર્ષ કહી દીધું છે, કોઈની પણ જીવન કહાનીને નથી જાણતા। આ લક્ષ્મી નારાયણની જીવન કહાનીને જાણવા જોઈએ। વગર જાણીએ માથું ઝુકાવવું અથવા મહિમા કરવી આ તો ખોટું છે। બાપ બેસીને મુખ્ય મુખ્ય જે છે તેમની જીવન કહાની સંભળાવે છે। હમણાં તમે જાણો છો કેવી રીતે તેમની રાજધાની ચાલે છે। સતયુગમાં શ્રી કૃષ્ણ હતા ને, હવે તે કૃષ્ણપુરી ફરી સ્થાપન થઈ રહી છે। શ્રી કૃષ્ણ તો છે સ્વર્ગના પ્રિન્સ રાજકુમાર। લક્ષ્મી નારાયણની રાજધાની કેવી રીતે સ્થાપન થઈ આ બધું તમે સમજો છો। નંબર 12 માળા પણ બનાવે છે। ફલાણા ફલાણા માળાના દાણા બનશે, પરંતુ ચાલતા ચાલતા પછી હાર પણ ખાઈ લે છે, માયા હરાવી દે છે। જ્યાં સુધી સેનામાં છે કહેવાશે આ કમાન્ડર છે, આ ફલાણા છે, પછી મરી પડે છે। અહીં મરવું અર્થાત અવસ્થા ઓછી થવી, માયાથી હારવું, ખતમ થઈ જાય છે। આશ્ચર્યવત સુનંતી કથંતી ભાગંતી અહો મમ માયા પારકતી દેવંતી થઈ જાય છે। મર જીવા બને છે, બાપના બને છે, પછી રામ રાજ્યથી રાવણ રાજ્યમાં ચાલ્યા જાય છે। આના પર જ પછી યુદ્ધ દેખાડ્યું છે કૌરવ અને પાંડવોનું, પછી અસુરો અને દેવતાઓનું પણ યુદ્ધ દેખાડ્યું છે। એક યુદ્ધ દેખાડો ને, બે કેમ? બાપ સમજાવે છે અહીંની જ વાત છે, લડાઈ તો હિંસા થઈ જાય। આ તો છે જ અહિંસા પરમો દેવી દેવતા ધર્મ। તે તાકાત તો ખ્રિસ્તીઓમાં પણ ઘણી છે, સોરી બાબાએ કહ્યું તમે હમણાં ડબલ અહિંસક બનો છો, તમારી છે જ યોગ બળની વાત, હથિયારો વગેરેની તમે કોઈને કંઈ કરતા નથી। તે તાકાત તો ખ્રિસ્તીઓમાં પણ ઘણી છે। રશિયા અને અમેરિકા બે ભાઈઓ છે, આ બંનેની છે હરીફાઈ બોમ્બ્સ વગેરે બનાવવાની। બંને એકબીજાને તાકાતવાળા છે,
એટલી તાકાત છે, જો બંને પરસ્પર મળી જાય તો આખા વિશ્વ પર રાજ્ય કરી શકે છે. પરંતુ કાયદો નથી જે બાહુબળથી કોઈ વિશ્વ પર રાજ્ય મેળવી શકે. વાર્તાઓ પણ દેખાડે છે, બે બિલાડી પરસ્પર લડી માખણ વચમાં ત્રીજો ખાઈ ગયો. આ બધી વાતો હવે બાપ સમજાવે છે. આ થોડી જ કઈ જાણતા હતા, આ ચિત્ર વગેરે પણ બાપે જ દિવ્ય દ્રષ્ટિથી બનાવડાવ્યા છે અને હવે સમજાવી રહ્યા છે. તેઓ પરસ્પરમાં લડે છે, આખા વિશ્વની બાદશાહી તમે લઈ લો છો. તે બંને છે જ બહુ જ પાવરફુલ, રશિયા અને અમેરિકા શક્તિશાળી છે. જેમ તેમ પરસ્પર લડાવી દે છે, પછી મદદ દેતા રહે છે, કારણ કે તેમનો પણ વેપાર છે જબરદસ્ત. સો જ્યારે બે બિલાડી પરસ્પર લડે ત્યારે તો બારૂદ વગેરે કામ આવે, જ્યાં ત્યાં બેને લડાવી દે છે. આ હિન્દુસ્તાન પાકિસ્તાન પહેલા અલગ હતા, શું બંને ભેગા હતા? આ બધી ડ્રામામાં નોંધ છે. હમણાં તમે પુરુષાર્થ કરી રહ્યા છો, યોગ બળથી વિશ્વના માલિક બનો. તેઓ પરસ્પર લડે છે, માખણ વચ્ચે તમે ખાઓ છો. માખણ અર્થાત વિશ્વની બાદશાહી તમને મળે છે અને બહુ જ સરળ રીતે મળે છે. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, પવિત્ર જરૂર બનવાનું છે. પવિત્ર બની પવિત્ર દુનિયામાં ચાલવાનું છે. તેને કહેવાય છે વાઇસલેસ વર્લ્ડ, સંપૂર્ણ નિર્વિકારી દુનિયા. દરેક ચીજ સતો પ્રધાન, સતો રજો તમોમાં જરૂર આવે છે. બાપ સમજાવે છે, તમારામાં આ બુદ્ધિ નહોતી, કારણ કે શાસ્ત્રોમાં લાખો વર્ષ કહી દીધા છે. ભક્તિ છે જ અજ્ઞાન અંધકાર. આ પણ પહેલા તમને ખબર થોડી જ હતી, હવે સમજો છો. તેઓ કહી દે છે, કળિયુગ હમણાં 40,000 વર્ષ હજી ચાલશે. અચ્છા, 40,000 વર્ષ પૂરા થાય પછી શું થશે? કોઈને પણ આ ખબર નથી. એટલે કહેવાય છે અજ્ઞાન નિંદ્રામાં સુતેલા છે. ભક્તિ છે અજ્ઞાન. જ્ઞાન આપવા વાળા તો એક જ બાપ, જ્ઞાનના સાગર છે. તમે છો જ્ઞાન નદીઓ. બાપ આવીને આ બાળકોને અર્થાત આત્માઓને ભણાવે છે. તે બાપ પણ છે, શિક્ષક પણ છે, સદગુરુ પણ છે. બીજા કોઈ પણ આમ નહીં કહેશે, આ અમારા બાપ, શિક્ષક, ગુરુ છે. આ તો છે બેહદની વાત. બેહદના બાપ, શિક્ષક, સદગુરુ છે. સ્વયં બેસીને સમજાવે છે, હું તમારો સુપ્રીમ બાપ છું. તમે બધા મારા બાળકો છો. તમે પણ કહો છો બાબા, તમે એ જ છો. બાપ પણ કહે છે, તમે કલ્પ કલ્પ ન મળો છો, તો એ છે પરમાત્મા સુપ્રીમ. એ આવીને બાળકોને બધી વાતો સમજાવે છે. કળિયુગની આયુ 40,000 વર્ષ હજુ કહેવું બિલકુલ કપોડા છે. 5,000 વર્ષમાં બધું આવી જાય છે. બાપ જે સમજાવે છે તમે માનો છો, સમજો છો. એવું નથી કે તમે નથી માનતા. જો ન માનતા હોત તો અહીં ન આવતા, નહીં આવતા. જો ન માનતા તો અહીં ન આવતા. આ ધર્મના નથી તો પછી માનતા નથી. બાપે સમજાવ્યું છે, બધો આધાર ભક્તિ પર છે. જેમણે બહુ જ ભક્તિ કરી છે તે ભક્તિનું ફળ તેમને મળવું જોઈએ.
તેમને જ બાપ પાસેથી બેહદનો વારસો મળે છે। તમે જાણો છો હમ સુદેવતા વિશ્વના માલિક બનીએ છીએ। બાકી થોડા દિવસ છે, આ જૂની દુનિયાનો વિનાશ તો દેખાડ્યો છે, બીજા કોઈ શાસ્ત્રમાં આવી વાત છે નહીં। એક ગીતા જ છે ભારતનું ધર્મશાસ્ત્ર। દરેકે સ્વયંનું ધર્મશાસ્ત્ર વાંચવું જોઈએ અને એ ધર્મ જેમના દ્વારા સ્થાપન થયો તેમને પણ જાણવા જોઈએ। જેમ ક્રિશ્ચિયન ક્રાઇસ્ટને જાણે છે, તેમને જ માને છે, પૂજે છે। તમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના છો તો દેવતાઓને જ પૂજો છો, પરંતુ આજકાલ સ્વયંને હિન્દુ ધર્મના કહી દે છે। આ બાળકો હમણાં રાજયોગ શીખી રહ્યા છો, તમે રાજ ઋષિ છો, તે છે હઠયોગ ઋષિ। રાત દિવસનો ફરક છે, તેઓનો તો સંન્યાસ છે કાચો હદનો, ફક્ત ઘરબાર છોડવાનો। તમારો સંન્યાસ અથવા વૈરાગ છે આખી જૂની દુનિયાને છોડવાનો। પહેલા પહેલા સ્વયંના ઘર સ્વીટ હોમમાં જઈને પછી નવી દુનિયા સતયુગમાં આવશો। બ્રહ્મા દ્વારા આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થાય છે। હમણાં તો આ પતિ જૂની દુનિયા છે, આ સમજવાની વાતો છે। બાપ દ્વારા ભણો છો, આ તો જરૂર સત્ય છે ને, આમાં નિશ્ચય ન હોવાની તો વાત જ નથી। આ નોલેજ બાપ જ ભણાવે છે, એ બાપ શિક્ષક પણ છે, સારા સદગુરુ પણ છે, સાથે લઈ જવા વાળા। એ ગુરુ લોકો તો અડધા પર છોડીને ચાલ્યા જાય છે। એક ગુરુ ગયા તો બીજા ગુરુ કરશે, તેમના ચેલાને ગાદી પર બેસાડશે। અહીં તો છે બાપ અને બાળકોની વાત, તે પછી છે ગુરુ અને ચેલાના વારસાનો હક। વારસો તો બાપનો જ જોઈએ ને। શિવબાબા આવે છે ભારતમાં, શિવરાત્રિ અને શ્રી કૃષ્ણની રાત્રિ મનાવી છે ને, શિવની જન્મપત્રી તો છે ને, સંભળાવે કેવી રીતે? તેમની તિથિ તારીખ તો હોતી નથી। શ્રી કૃષ્ણ જે પહેલા નંબર વાળા છે તેમની દેખાડે છે। દિવાળી મનાવી તો દુનિયાના મનુષ્યોનું કામ છે, આ બાળકો માટે થોડી જ દિવાળી છે। આપણું નવું વર્ષ નવી દુનિયા સતયુગને કહેવાય છે। હમણાં તમે નવી દુનિયા માટે ભણી રહ્યા છો, હમણાં તમે છો પુરુષોત્તમ સંગમ યુગ પર। તે કુંભના મેળામાં કેટલા અનેક મનુષ્ય જાય છે, તે હોય છે પાણીની નદીઓ પર મેળો, કેટલા અનેક મેળા લાગે છે। તેમની પણ અંદર ઘણી પંચાયત હોય છે, ક્યારેક ક્યારેક તો તેમના પરસ્પર જ મોટા ઝઘડા થઈ જાય છે, કારણ કે દેહ અભિમાની છે ને। અહીં તો ઝઘડા વગેરેની વાત જ નથી। બા ફક્ત કહે છે મીઠા મીઠા લાડલા બાળકો મને યાદ કરો। તમારો આત્મા જે સત્વપ્રધાનથી તમોપ્રધાન બન્યો છે, ખાદ પડી છે ને, તે યોગ અગ્નિથી જ નીકળશે। સોની લોકો જાણે છે બાપને જ પતિ પાવન કહેવાય છે। બાપ સુપ્રીમ સોની થયા, બધાની ખાદ નીકાળીને સાચું સોનું બનાવી દે છે, સોનું અગ્નિમાં નાખવામાં આવે છે। આ છે યોગ અર્થાત યાદની અગ્નિ, કારણ કે યાદથી જ પાપ ભસ્મ થાય છે। તમો પ્રદાનથી સતો પ્રદાન યાદની યાત્રાથી જ બનવાનું છે, બધા તો સતો પ્રદાન નહીં બનશે। કલ્પ પહેલાની માફક જ પુરુષાર્થ કરશે, પરમ આત્માનો પણ ડ્રામામાં પાર્ટ નોંધાયેલો છે। જે નોંધ છે તે થતું રહે છે, બદલી નથી શકાતું।
રીલ ફરતું જ રહે છે. બાપ કહે છે, આગળ જઈ તમને ગુહ્ય ગુહ્ય વાતો સંભળાવીશું. પહેલા પહેલા તો આ નિશ્ચય કરવાનો છે, એ છે બધા આત્માઓના બાપ, તેમને યાદ કરવાના છે. મન બના ભવનો અર્થ પણ આ છે, બાકી શ્રી કૃષ્ણ ભગવાન વાંચતો છે જ નહીં. સમજો, શ્રી કૃષ્ણ હોય તો બધા તેમની પાસે ચાલ્યા જાય, બધા ઓળખી લે. તો એમ કેમ કહે છે કે મને કોટોમાં કોઈ જાણે છે? આ તો બાપ સમજાવે છે એટલે મનુષ્યને સમજવામાં તકલીફ થાય છે. પહેલા પણ આવું થયું હતું. મેં જ આવીને દેવી દેવતા ધર્મની સ્થાપના કરી હતી, પછી આ શાસ્ત્ર વગેરે બધું લુપ્ત થઈ જાય છે. પછી પોતાના સમય પર ભક્તિ માર્ગના શાસ્ત્ર વગેરે બધું એ જ નીકળશે. સત્યુગમાં એક પણ શાસ્ત્ર નથી હોતા, ભક્તિનું નામ નિશાન નથી. હમણાં તો ભક્તિનું રાજ્ય છે, બધામાં મોટાથી મોટા છે શ્રી શ્રી 108 જગતગુરુ કહેવા વાળા. આજકાલ તો 1008 પણ કહી દે છે. હકીકતમાં આ માળા છે અહીંની. માળા જ્યારે ફેરવે છે તો જાણે છે ફૂલ નિરાકાર છે. પછી છે મેરુ, બ્રહ્મા સરસ્વતી યુગલ દાણા. કારણ કે પ્રવૃત્તિ માર્ગ છે ને, પ્રવૃત્તિ માર્ગ વાળા નિવૃત્તિ માર્ગ વાળાને ગુરુ કરશે તો શું આપશે? હઠયોગ શીખવો પડશે. તે તો અનેક પ્રકારના હઠયોગ છે. રાજયોગ છે જ એક પ્રકારનો, યાદની યાત્રા છે જ એક, જેને રાજયોગ કહેવાય છે. બાકી બીજું બધું છે હઠયોગ, શરીરની તંદુરસ્તી માટે. આ રાજયોગ બાપ જ શીખવાડે છે. આત્મા છે ફર્સ્ટ અને પછી છે શરીર. તમે પછી સ્વયંને આત્માને બદલે શરીર સમજી ઉલટા થઈ પડો છો. હવે સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો તો અંત મતિ સો ગતિ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ મા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાકોને નમસ્તે. આપણે રૂહાની બાકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર, પહેલું છે, આ અનાદિ અવિનાશી પૂર્વ નિર્ધારિત ડ્રામામાં દરેકના પાર્ટને દેહી અભિમાની બની સાક્ષી થઈને જોવાનો છે. સ્વયંના સ્વીટ હોમ અને સ્વીટ રાજધાનીને યાદ કરવાના છે. આ જૂની દુનિયાને બુદ્ધિથી ભૂલી જવાનું છે. બીજું, માયાથી હારવાનું નથી. યાદની અગ્નિથી પાપોનો નાશ કરી આત્માને પાવન બનાવવાનો પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન, દિવાળી પર યથાર્થ વિધિથી પોતાના દેવી પદનું આહવાન કરવા વાળા, પૂજ્ય આત્મા ભવ. દિવાળી પર પહેલા લોકો વિધિપૂર્વક દીપક જગાડતા હતા, દીપક બુજાય નહીં આ ધ્યાન રાખતા હતા, ઘૃત નાખતા હતા, વિધિપૂર્વક આહવાનના અભ્યાસમાં રહેતા હતા. હવે તો દીપકના બદલે બલ્બ જગાવી દે છે. દિવાળી નથી મનાવતા, હવે તો મનોરંજન થઈ ગયું છે. આહવાનની વિધિ અથવા સાધન સાધના સમાપ્ત થઈ ગઈ છે. સ્નેહ સમાપ્ત થઈ ફક્ત સ્વાર્થ રહી ગયો છે. એટલે યથાર્થ દાતા રૂપધારી લક્ષ્મી કોઈની પાસે આવતી નથી. પરંતુ તમે બધા યથાર્થ વિધિથી પોતાના દેવી પદનું આહવાન કરો છો,
એટલે સ્વયં પૂજ્ય દેવી દેવતા બની જાઓ છો। સ્લોગન છે સદા બેહદની વૃત્તિ દ્રષ્ટિ અને સ્થિતિ હોય ત્યારે વિશ્વ કલ્યાણનું કાર્ય સંપન્ન થશે। ઓમ શાંતિ।